હવે આપણે જોઈએ ટેક્ઝોનોમિક ક્લાસિફિકેશન સિસ્ટમ. There are many criteria on the basis of which classification of living organism can be done. The classification system should reflect the actual relatedness and variance among all the members under study. It should also reflect evolutionary distance among them. કહે છે કે જેટલા ઓર્ગેનિઝમનું સ્ટડી કરવામાં આવે છે એની વચ્ચે કેટલી રિલેટેડ એટલે કેટલીક સિમિલારિટી અને કેટલું ડિફરન્સ બધાય ઓર્ગેનિઝમ એકબીજાથી કેટલા જુદા પડતા આવે છે એ બતાવે છે. અને બીજું શું બતાવે છે તો કે ઇવોલ્યુશનરી ડિસ્ટન્સ એટલે કે જે એનો ઉદ્ભવ એનું પેઢી દર પેઢી અંતર કેટલું છે એ વસ્તુ પણ બતાવે છે. શેનામાં? ટેક્ઝોનોમિક ક્લાસિફિકેશન સિસ્ટમમાં. Taxonomically relevant characteristics of microorganism are used to construct a classification system. હવે એમ કહે છે કે આવી જુદી જુદી કેરેક્ટરિસ્ટિક મળે એના ઉપરથી જ આખું ક્લાસિફિકેશન સિસ્ટમ આપણે બનાવી શકીએ છીએ. કયા ઓર્ગેનિઝમથી કઈ પ્રકારની કેરેક્ટરિસ્ટિક, ધારો કે બળ છે તો કોની ચાંચનો આકાર કેવો છે, ફ્લાવરની વાત કરીએ બરાબર. અહીંયા ઓર્ગેનિઝમ એટલે કે બધાય લિવિંગ થિંગ્સને એઝ અ ઓર્ગેનિઝમ ગણવાના છે બરાબર. એનિમલ છે તો એનો શરીરનો આકાર, એના અમુક લક્ષણો, તો આ બધી કેરેક્ટરિસ્ટિક કહેવાય. તો આના આધારે આખું એક ટેક્ઝોનોમિકલ ક્લાસિફિકેશન બિલ્ડઅપ થાય છે. The most desirable classification system called the natural classification arranges organism into group whose members share many characteristics and reflect as much as possible the biological nature of organism. એમ કહે છે કે નેચરલ ક્લાસિફિકેશન સિસ્ટમ જે આપ્યું છે એની અંદર મોટા ભાગની કેરેક્ટરિસ્ટિક મળતી આવે છે. એના આધારેથી આ ઓર્ગેનિઝમને એક ગ્રુપની અંદર ગોઠવવામાં આવે છે. જે વધારે સરખા હોય એ એક ગ્રુપની અંદર આવે, જે વધારે એકબીજાથી અલગ પડતા હોય બીજા કોઈની સાથે તો એની સરખામણી કરવામાં આવે, અને એની સાથે સરખા હોય તો એનું એક ગ્રુપ બનાવવામાં આવે બરાબર. Linnaeus developed the first natural classification based on anatomical characteristics in the middle of the 18th century. હવે લિનિયસ નામના સાયન્ટિસ્ટે આ નેચરલ ક્લાસિફિકેશન આપ્યું હતું. ઇટ વોઝ અ ગ્રેટ ઇમ્પ્રુવમેન્ટ ઓવર પ્રીવિયસલી એમ્પ્લોયડ ક્લાસિફિકેશન સિસ્ટમ because knowledge of an organism's position in the shame provided information about many of its properties. એમ કહે છે કે આખી જે ટોટલ શેમ, આખો જે ડાયાગ્રામ હોય એની અંદર કયા ઓર્ગેનિઝમનું સ્થાન કઈ જગ્યાએ છે એના આધારે આપણે એની ઘણી બધી પ્રોપર્ટી જાણી શકીએ છીએ. કોઈ ઓર્ગેનિઝમના વિશે ઘણું બધું જાણી શકીએ છીએ. For example, classification of humans as a mammals denotes that they have hair, self-regulating body temperature and milk-producing mammary glands in the female. Mammals આપણે જે ગુજરાતીમાં સસ્તન પ્રાણીઓ કહીએ છીએ બરાબર. તો એની અંદર કયા કયા પ્રાણીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે તો એના અમુક કેરેક્ટર અહીંયા આપણને બતાવે છે કે જેની બોડી હેર હોય, બોડી ટેમ્પરેચર રેગ્યુલેટ થતું હોય, મિલ્ક મેમરી ગ્લેન્ડ હોય, મિલ્ક પ્રોડ્યુસિંગ મેમરી ગ્લેન્ડ જે ચાઇલ્ડના ફીડિંગ માટે યુઝ થતી હોય. તો આના આધારે આપણે કહી શકીએ કે આ પ્રકારના ઓર્ગેનિઝમ અહીંયા, આ પ્રકારના જે એનિમલ, અહીંયા બધા એનિમલ, પ્લાન્ટ, કોઈ પણ ઓર્ગેનિઝમને અહીંયા ઓર્ગેનિઝમ એઝ અ લિવિંગ થિંગ વાત કરી છે. તો આ બધાને એક ક્લાસની અંદર ઇન્ક્લુડ કરવામાં આવે છે. જેને પાંખ હોય, ધારો કે આપણે કોઈ પંખીની વાત કરી, બધા પંખીની વાત કરી કે જેને પાંખ છે તો એક પ્રકારની બર્ડની કેટેગરીમાં એને ઇન્વોલ્વ કરવામાં આવે છે. હાથી છે તો જેને સૂંઢ, એવા પ્રકારની રચના જે ધરાવે છે તો એને એની કેટેગરીની અંદર ઇન્વોલ્વ કરવામાં આવે છે. અહીંયા જેમ મેમલ્સની વાત કરી છે જેમ એના અમુક કેરેક્ટર બતાવે છે. તો આવી ઘણી બધી કેરેક્ટરિસ્ટિકના આધારે અહીંયા એનું ડિવિઝન કરવામાં આવ્યું છે. બધા જ લિવિંગ થિંગ્સનું ક્લાસિફિકેશન આપવામાં આવ્યું છે. There are two general ways in which classification system can be constructed. પહેલું, phenetic. It is mainly based on present day characteristic of organism to be classified. હાલના દિવસોમાં જે ઓર્ગેનિઝમ પાસે જે હાલની જે કેરેક્ટરિસ્ટિક હોય એના આધારે એનું ક્લાસિફિકેશન કરવામાં આવ્યું છે બરાબર. બધાનું આપણે જોઈએ છે, બધા જ લિવિંગ થિંગ્સનું વર્ક કંઈક અલગ હોય છે, બધાના બોડી પાર્ટ્સ કંઈક અલગ હોય છે બરાબર. બધાની કંઈક અલગ અલગ રચના હોય છે, બધાની રેસ્પિરેશન અલગ રીતે થતું હોય છે. તો phylogenetic classification, it is mainly based on evolutionary distance and are related of organism to be classified. પેલું તો ફિનેટિક, હવે છે ફાઇલોજેનેટિક. ફાઇલોજેનેટિક કોના આધારે છે તો કે ઇવોલ્યુશન, જેમ જેમ ઉદ્ભવ થતો ગયો તો આ ઇવોલ્યુશનનું જે ડિસ્ટન્સ શેના આધારે આપણે જાણી શકીએ તો કે એની ડીએનએ આરએનએની સિક્વન્સનું કમ્પેરિઝન કરી અને જેટલા પર્સન્ટ મેચ થતું હોય એના આધારે આપણે ફાઇલોજેનેટિક ક્લાસિફિકેશન આપી શકીએ. Computer may be used to analyze data for the production of phenetic classification. The process is called numerical taxonomy. હવે ન્યુમેરિકલ ટેક્ઝોનોમીનું જે ક્લાસિફિકેશન કરવાની પ્રોસેસ છે એ શેના દ્વારા કરવામાં આવે તો કે કોમ્પ્યુટર. પણ
કયા પ્રકારનો ડેટા યુઝ કરીને, તો કે જે ફાઇલોજેનેટિક ક્લાસિફિકેશનમાં જે ડેટા મળ્યો હોય અને એનું કોમ્પ્યુટરનો ઉપયોગ કરીને કમ્પેરિઝન કરવું, એને શું કહેવાય? ન્યુમેરિકલ ટેક્ઝોનોમી. Phonetic classification. Many taxonomies maintain that the most natural classification is the one with the greatest information content and productive value. A good classification should bring order to biological diversity and may even clarify the function of morphological structure. એમ કે છે એક પ્રકારનું નેચરલ ટાઈપનું ક્લાસિફિકેશન કે જેની અંદર બાયોલોજીકલ જેટલી ડાયવર્સિટી આવી છે એકદમ ક્લેરિફાઈ થાય છે. શેના આધારે? તો કે એના મોર્ફોલોજીકલ સ્ટ્રક્ચરના આધારે અને સ્ટ્રક્ચરલ પાર્ટના ફંક્શનના આધારે. બરાબર? જેમ આપણે આગળ જોયું એમ, ધારો કે મોર્ફોલોજી એટલે કે એનો જે બાહ્ય દેખાવ હોય, એની શરીરની રચના, એની એનાટોમી. બરાબર? તો એના આધારે આ ક્લાસિફિકેશન છે. તો દરેક અંગનો કંઈક અલગ અલગ ઉપયોગ હોય છે. એનિમલની અંદર શિંગડા આપ્યા હોય તો એનો કંઈક અલગ યુઝ છે. હાથીની અંદર સૂંઢ આપી છે તો એનો પણ કંઈક અલગ યુઝ છે. બધાને આંખ આપી છે તો એનો પણ કંઈક અલગ યુઝ છે. પંખીઓને પાંખ આપી છે તો એનો પણ. તો આ એક પ્રકારનું શું થયું? બધાની મોર્ફોલોજી અલગ અલગ થઈ. તો આ જે અલગ અલગ મોર્ફોલોજી અને એનો કંઈક યુઝ છે એના આધારે આ ક્લાસિફિકેશન કરવામાં આવ્યું છે. ફોર એક્ઝામ્પલ, ઇફ મોટિલિટી એન્ડ ફ્લેજેલા આર ઓલવેઝ associated in particular microorganism, it is reasonable to suppose that flagella are involved in at least some type of motility. અહીંયા આપણે માઇક્રો ઓર્ગેનિઝમની વાત કરી છે કે અમુક માઇક્રો ઓર્ગેનિઝમ એવા છે જેને ફ્લેજેલા એટલે કે જે પૂંછડી જેવી રચના હતી બેક્ટેરિયાની સાથે, તો એને ફ્લેજેલા કહેવાય. તો જેની પાસે ફ્લેજેલા છે એ મોટિલિટી એટલે કે મૂવમેન્ટ, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટેની પ્રોસેસમાં ફ્લેજેલા યુઝ થાય છે. પણ અમુક માઇક્રો ઓર્ગેનિઝમ એવા છે કે જેની પાસે ફ્લેજેલા નથી. તો આવું કંઈક ને કંઈક કેરેક્ટર જે અમુકમાં હોય અમુકમાં ના હોય એના આધારે આ ક્લાસિફિકેશન કરવામાં આવે છે. When viewed in this way, the best natural classification system may be a phonetic system, one that groups organisms together based on the mutual similarity of their phenotypic characteristics. Although phonetic study can reveal possible evolutionary relationships, they are not depend on phylogenetic analysis. હવે એમ કહે છે કે આ એક પ્રકારનું બેસ્ટ નેચરલ ક્લાસિફિકેશન છે, કેમ કે આપણને જોતા જ ખબર પડી જાય કે કોની રચના, કોની એનાટોમી કેવી છે. બરાબર? કોના શરીરની રચના કેવી છે. તો એના આધારે એકદમ ઝડપથી આપણે જાણી શકીએ કે કોણ કોને સિમિલર એટલે કે સરખું છે અને એના આધારે ક્લાસિફિકેશન થઈ જાય. આમાં ફાઇલોજેનેટિક રિલેશનશિપની કાંઈ જરૂર પડતી નથી. બરાબર? હવે ફાઇલોજેનેટિક રિલેશનશિપ એટલે કે એનું જે ડીએનએ આરએનએનું સિમિલરિટી ચેક કરવી, તો એના માટે તો આપણે કોમ્પ્યુટર બેઝ સ્ટડી પણ કરવું પડે. તો આ જે ફિનેટિક છે એમાં એવી કાંઈ જરૂર પડતી નથી. They compare many traits without assuming that any features are more phylogenetically important than others. That is, unweighted traits are employed in estimating general similarities. અહીંયા એમ કીધું છે કે અહીંયા બહુ બધા ટાઈપના ટ્રેટ્સ એટલે કે કોઈનો જે આકાર છે, કલર, કંઈક એવા સાઇઝ, એની શેપ્સ એ જુદા જુદા હોય તો દેટ ફીચર્સ એના લક્ષણો આર મોર ફાઇલોજેનેટિકલી ઇમ્પોર્ટન્ટ દેન અધર્સ. દેટ ઇઝ અનવેટેડ ટ્રેટ્સ આર એમ્પ્લોયડ ઇન એસ્ટિમેટિંગ જનરલ સિમિલરિટી. પણ એમ કહે છે કે અમુક એવા ઇમ્પોર્ટન્ટ ખાસ જે મેઇન એવા ટ્રેટ્સ ના હોય છતાં પણ એના આધારે એની જનરલ સિમિલારિટી કાઢવામાં આવે છે. બરાબર? Obviously, the best phonetic classification is constructed by comparing as many attributes as possible. Organisms sharing many characteristics make up a single group or taxon. એક ગ્રુપ યા તો એક ટેક્ઝા કોનું ઓર્ગેનિઝમ, સરખા પ્રકારના ઓર્ગેનિઝમનું બનાવવા માટે ઓર્ગેનિઝમમાં એવી ઘણી બધી સિમિલારિટી હશે કે જે એકબીજાને મળતી આવતી છે, જેના આધારે આપણે એનું એક ગ્રુપ બનાવી શકીશું. ડેફિનેશન ઓફ ન્યુમેરિકલ ટેક્ઝોનોમી. હવે આપણે જે આગળ વાત કરી હતી કે કોમ્પ્યુટર બેઝ ડેટા અને એનું કમ્પેરિઝન કરીને અહીંયા કોનું, તો કે એની કેરેક્ટરિસ્ટિકનું કમ્પેરિઝન કરવાનું છે, પણ કોમ્પ્યુટર બેઝ. તો એ પ્રકારનું સ્ટડી છે એને શું કહેવાય? ન્યુમેરિકલ ટેક્ઝોનોમી. The grouping by numerical method of taxonomic unit into taxa on the basis of their character set. હવે એમ કહે છે કે જેવા જેવા કેરેક્ટર હોય એના આધારે એના ટેક્ઝા એટલે કે જુદા જુદા ગ્રુપ બનાવવા ન્યુમેરિકલ મેથડથી. બરાબર? ન્યુમેરિકલ ઇન ધ સેન્સ ઓફ કંઈક ગણતરી કરવાની આવશે, તો એ પ્રકારની પ્રોસેસને ન્યુમેરિકલ ટેક્ઝોનોમી કહેવાય.
The development of computer has made possible the quantitative approach known as numerical taxonomy. Peter H. Smith and Robert Sokal have given the concept of numerical taxonomy. Information about the properties of organism is converted into a form suitable for numerical analysis and then compared by means of computer. એમ કહે છે કે કોમ્પ્યુટરનો ડેવલપ થયો જેથી કરીને આપણને શું તો કે આવું ન્યુમેરિકલ ટેક્ઝોનોમી બનાવવું પોસિબલ એટલે કે શક્ય થયું. પહેલાં કોમ્પ્યુટર હતું જ નહીં ત્યારે આ બધું પ્રકારનું શક્ય નહોતું, ત્યારે બુક વર્ક કરવું પડતું સાયન્ટિસ્ટોને. પણ હવે કોમ્પ્યુટર ડેવલપ થઈ ગયું છે તો જેના આધારે આપણે ક્વોન્ટિટેટિવ એપ્રોચ એટલે કે જેટલા પ્રમાણમાં ક્વોન્ટિટી શેની માઇક્રો ઓર્ગેનિઝમની ડેટાની ક્વોન્ટિટી જેટલા પ્રમાણમાં હોય એ બધી આપણે કોમ્પ્યુટરની અંદર સ્ટોર કરી શકીએ છીએ, બરાબર. અને જુદા જુદા પ્રકારની પ્રોપર્ટીની ઇન્ફોર્મેશન આપણે એનાલાઇઝ કરી શકીએ છીએ, એના જુદા જુદા પાર્ટ બનાવીને એને આપણે અરેન્જ કરી શકીએ છીએ. The resulting classification is based on general similarity as judged by comparison of many characteristics, each given equal weight. તો એમ કહે છે કે આખું ક્લાસિફિકેશન શેના આધારે તો કે એની અમુક જનરલ સિમિલારિટી હોય એના આધારે આખું કમ્પેરિઝન કરવાનું અને જેને જે કેરેક્ટર્સની અંદર ઇક્વાલિઝમ હોય, બરાબર, ઇક્વલ એટલે કે મળતી આવતી હોય, સરખા પ્રમાણમાં હોય એના આધારે એના ટેક્ઝા એટલે કે ગ્રુપ બનાવી દેવાનું. This approach was not feasible before the advent of computer because of the large number of calculation involved. એમ કહે છે કે કોમ્પ્યુટરની ઉત્પત્તિ, બરાબર, કોમ્પ્યુટર ડેવલપ નહોતું થયું એના પહેલાં આ વસ્તુ પોસિબલ નહોતી. આ કાંઈ બધું સરળ નહોતું કેમ કે એની પહેલાં બધોય ડેટા બુકની અંદર રાખવો પડતો હતો. એની પહેલાં જે વૈજ્ઞાનિકો હતા એને આ બધોય ડેટા બુકની અંદર સ્ટોર કરવો પડતો હતો. તો એમ કહે છે કે કોમ્પ્યુટર નહોતું એ પહેલાં આ બધું ઇઝી નહોતું કેમ કે એની બધી કેલ્ક્યુલેશન હતી એક બહુ જાજા જથ્થામાં હતી. The process began with a determination of presence or absence of selected character in the group of organism under study. હવે એમ કહે છે કે આખી પ્રોસેસમાં શું કહેવા માંગશે આખું કમ્પેરિઝન તો કે કોઈ પણ બે યા તો બે કરતાં વધારે ઓર્ગેનિઝમની સરખામણી કરવાની. એકમાં આ હશે યા તો બીજામાં એ નહીં હોય અને એકમાં એ હશે તો આગળવાળા ઓર્ગેનિઝમમાં એ નહીં હોય. બસ એ પ્રકારનું કમ્પેરિઝન કરતું રહેવાનું. A character usually is defined as an attribute about which a single statement can be made. Many characters, at least 15 and preferably several hundred, should be compared for an accurate and reliable classification. Around એના 50 જેટલા કેરેક્ટર એના લક્ષણો જે ઓર્ગેનિઝમના હોય એ પ્રકારના લક્ષણોનું કમ્પેરિઝન એની સરખામણી કરવામાં આવે અને પછી એનું ક્લાસિફિકેશન કરવામાં આવે. ઇટ ઇઝ બેસ્ટ ટુ ઇન્ક્લુડ મેની ડિફરન્ટ કાઇન્ડ ઓફ ડેટા. એમ કહે છે કે આમાં બહુ બધા પ્રકારના જુદા જુદા ડેટા ઇન્ક્લુડ કરવામાં આવે છે. એની મોર્ફોલોજી એટલે કે એનું રચના, એનો દેખાવ, એનું સાઇઝ, એનું શેપ, જેમાં અમુકમાં ફ્લેજેલા હોય અમુકમાં ન હોય, પછી એનાથી ઉપર જે ડેવલપ થયેલા હોય એ પ્રકારની કોઈ પણ મોર્ફોલોજીકલ રચના, બીજું બાયોકેમિકલ પ્રોસેસ, એનું મેટાબોલિઝમ, એનું રેસ્પાયરેશન એન્ડ ઇચ એન્ડ એવરી સાયટોપ્લાઝમિક પ્રોસેસ, દેન ફિઝિયોલોજીકલ એટલે કે કયા પ્રકારની ફિઝિયોલોજીકલ કન્ડિશનમાં એ જે તે ઓર્ગેનિઝમ રહે છે, ટેમ્પરેચરવાળી, સોલ્ટવાળી, પીએચવાળી, તો એના આધારે પણ એનું એ પ્રકારની કેરેક્ટરિસ્ટિક પણ એમાં ગણવામાં આવે છે. આફ્ટર કેરેક્ટર એનાલિસિસ એન association coefficient, a function that measure the agreement between characters possessed by two organisms, is calculated for each pair of organism in the group. એમ કહે છે કે એક કમ્પેરિઝન કરેલું કોઈ પણ બે ઓર્ગેનિઝમ વચ્ચેનું કયા પ્રકારના કેરેક્ટર છે અને કયા પ્રકારના નથી, અને પછી એનું એ જે દરેક બે ઓર્ગેનિઝમનું જે કમ્પેરિઝન કર્યું હોય એનું પછી કેલ્ક્યુલેશન કરવાની અને પર્સન્ટ જોવાના કે કયું ઓર્ગેનિઝમ કેની સાથે કેટલા પર્સન્ટ સિમિલર છે. સિમ્પલ મેચિંગ કોઓફિશિયન્ટ એનું શોર્ટ ફોર્મ આપ્યું છે SSM. એની ડેફિનેશન જોઈએ કે ઇટ ઇઝ ધ મોસ્ટ કોમનલી યુઝ કોઓફિશિયન્ટ ઇન બેક્ટેરિયોલોજી ઇઝ ધ proportion of character that match regardless of whether the attribute is present or absent. આમાં એટ્રીબ્યુટ એટલે કે લક્ષણો, તો કયા પ્રકારના લક્ષણો પ્રેઝન્ટ છે અને કયા પ્રકારના એબસન્ટ છે એવું કમ્પેરિઝન કરવામાં આવે છે. એને શું કીધું છે? સિમ્પલ મેચિંગ કોઓફિશિયન્ટ. ધેન જેકાર્ડ કોઓફિશિયન્ટ, ઇટ ઇઝ કેલ્ક્યુલેટેડ બાય ઇગ્નોરિંગ એની કેરેક્ટર દેટ બોથ ઓર્ગેનિઝમ લેક. બંને ઓર્ગેનિઝમમાં નથી એવું, લેક એટલે કે એણે ગુમાવેલું, એમાં એબસન્ટ છે, નથી, તો જે કેરેક્ટર નથી એની સરખામણી કરવામાં આવે એને શું કહેવાય? જેકાર્ડ કોઓફિશિયન્ટ.
both coefficient increase linearly in value from 0.0 to 1.0. એટલે એમ કે જ્યાં નો મેચ, એટલે કે જ્યાં કેરેક્ટર મેચ નથી થતું, બંનેમાં સરખું નથી, ત્યાં 0 અને જેમાં મેચ થાય છે એમાં 1, એટલે કે 100% મેચ થઈ ગયું છે, તેને 1 થી ડિનોટ કર્યું છે. In this example, organism A and B are compared in terms of characters they do and do not share. The term is association coefficient. Equation are defined as follows. હવે જો આપણને અહીંયા એક ઉદાહરણ આપ્યું છે જેમાં એક ઓર્ગેનિઝમ A અને બીજું ઓર્ગેનિઝમ B બંનેની સરખામણી કરી છે. તો અહીંયા જે A બતાવે છે A એટલે કે નંબર ઓફ કેરેક્ટર કોડ્સ ઇઝ પ્રેઝન્ટ ફોર બોથ ઓર્ગેનિઝમ. બોથ એટલે કે બંને ઓર્ગેનિઝમની અંદર જે પ્રકારનું કેરેક્ટર હશે ત્યાં એ કર્યો છે. તો અહીંયા એ છે, એનો મતલબ એમ કે વન ઓર્ગેનિઝમ એ ઓર્ગેનિઝમ અને બી ઓર્ગેનિઝમની અંદર આ જે એ ટાઈપનું કેરેક્ટર છે એનો મતલબ અહીંયા એણે 1 લખી દીધું અને અહીંયા પણ 1 લખી દીધું છે. હવે બી એન્ડ સી એનો મતલબ કે નંબર ઓફ કેરેક્ટર્સ ડિફરિંગ બિટવીન ધ ટુ ઓર્ગેનિઝમ, યા તો પહેલામાં હશે અને બીજામાં નહીં હોય, યા તો બીજામાં હશે પહેલામાં નહીં હોય અને બીજામાં હશે. તો એવી પોસિબિલિટી થાય ત્યારે એણે બી અને સી એવું દર્શાવ્યું છે. તો આપણે ઓર્ગેનિઝમ એ લઈએ અને ઓર્ગેનિઝમ બી, તો એની વચ્ચે જો અહીંયા બી લખ્યું છે, બી એટલે કે એનો મતલબ એમ કે અહીંયા બી ઓર્ગેનિઝમ ઉપર 0 બતાવ્યું છે, ઉપરની બાજુ 0, એટલે એનો મતલબ એમ કે આ જે બી પ્રકારનું કેરેક્ટર છે એ ઓર્ગેનિઝમ બી પાસે નથી અને ઓર્ગેનિઝમ એ પાસે છે, કેમ કે અહીંયા 1 લખ્યું છે. બરાબર, એવું બતાવે છે. હવે ડી શું ડિનોટ કરે છે? તો કે નંબર ઓફ કેરેક્ટર એબસન્ટ ઇન બોથ, બંનેની અંદર એબસન્ટ છે જ નહીં એ પ્રકારનું કેરેક્ટર. એ કયું? તો કે ડી. તો જો ડી વાળી લાઈનમાં ઓર્ગેનિઝમ એમાં પણ 0 કર્યું છે અને ઓર્ગેનિઝમ બીમાં પણ 0 કર્યું છે. એનો મતલબ એમ કે અહીંયા આ જે ડી ટાઈપનું જે કેરેક્ટર છે એ બંનેમાં એબસન્ટ છે. તો આવી રીતના આખો એક ચાર્ટ બની શકે અને એક ન્યુમેરિકલ ટેક્ઝોનોમીની જે વાત કરી છે કે એક ન્યુમેરિકલ ડેટા, બરાબર, આપણે ગણી શકીએ કે આટલું આ ઓર્ગેનિઝમની અંદર આટલા કેરેક્ટર છે, આમાં નથી. બરાબર. ધેન નેક્સ્ટ જોઈએ ટોટલ નંબર ઓફ કેરેક્ટર કમ્પેર્ડ. એમ કે છે ટોટલ કેટલા કેરેક્ટર કમ્પેર કર્યા આપણે? 4, A, B, C અને D. અ સિમ્પલ મેચિંગ કોએફિશિયન્ટ, એનું ફોર્મ્યુલા આપ્યું છે કે A પ્લસ D અપોન ABCD, then the Jaccard coefficient, it means A upon A plus B plus C. આ બંનેનું ફોર્મ્યુલા આપ્યું છે. તો આ ફોર્મ્યુલા વાઇઝ જેટલો ડેટા મળ્યો હોય એ ડેટાને આમાં મૂકી દેવાનો અને એનું કેલ્ક્યુલેશન કાઢી લેવાનું. હવે કેલ્ક્યુલેશન ઓફ એસોસિએશન કોએફિશિયન્ટ એની વાત કરી છે કે અહીંયા આપણને કમ્પેરિઝન આપ્યું છે બેક્ટેરિયા 1, 2, 3, 4, 5 ને 6. તો સિમિલારિટી મેટ્રિક્સ એટલે કે ક્યાં કયું ઓર્ગેનિઝમ કેનાથી કેટલું સિમિલર છે એની વાત કરી છે. બીજા ઓર્ગેનિઝમ સાથે પહેલું ઓર્ગેનિઝમ, પહેલા ઓર્ગેનિઝમ સાથે ત્રીજું, પહેલા સાથે પાંચમું કેટલું સિમિલર છે એની વાત કરી છે. જોઈએ અહીંયા ઓર્ગેનિઝમ 1 છે, ઓર્ગેનિઝમ 1. તો ઓર્ગેનિઝમ 1 અને આ ઓર્ગેનિઝમ 1, તો એ બંને પૂરેપૂરા સિમિલર, એ તો સિમિલર જ હોય એટલે અહીંયા 1.1 કર્યું છે. બરાબર. અહીંયા 1 અને 2, તો એના વચ્ચે 0.92, 1 and 3 0.81. તો એવી રીતના દરેકનું કમ્પેરિઝન આપ્યું છે. 5 અહીંયા 5 and 4, તો એ કેટલા? તો અહીંયા 0.30 એવું કમ્પેરિઝન આપ્યું છે. તો આવી રીતના કોઈ પણ ઓર્ગેનિઝમનું એનાલિસિસ કર્યા પછી એનું આવી રીતના કમ્પેરિઝન કરી શકાય અને એનું ટેક્ઝોનોમિક ક્લાસિફિકેશન પણ કરી શકાય. આ એક ઉદાહરણ તરીકે આપ્યું છે. ધ સિમ્પલ મેચિંગ કોએફિશિયન્ટ ઓર અધર એસોસિએશન કોએફિશિયન્ટ આર ધેન અરેન્જ ટુ ફોર્મ અ સિમિલારિટી મેટ્રિક્સ. તો એમ કહે છે કે સિમ્પલ મેચિંગ કોએફિશિયન્ટ નો યુઝ કરીને આ સિમિલારિટી મેટ્રિક્સ આપણે અરેન્જ કરી શકીએ છીએ. બરાબર. એકવાર એ કોફિશિયન્ટનો રેશિયો મળી જાય પછી આવું આપણે મેટ્રિક્સ બનાવી શકીએ છીએ કે કોણ કોનાથી કેટલું સિમિલર છે અને કોણ નથી.
So this is the matrix in which the row and column represent organism and the each value is in association coefficient measuring the similarity of two different organism of that each organism is compared to every other one in the table. આ ટેબલમાં એવું કીધું છે કે પહેલા કોઈ પણ બે ઓર્ગેનિઝમનું કમ્પેરિઝન કર્યું, પછી બીજા બે, પછી બીજા બે, બરાબર એવું કરવું પડે. પછી એમ જેમ ઈચ ઓર્ગેનિઝમની પેર એટલે કે એ બધી પેરનું અંદરો અંદર પહેલું અને બીજું કમ્પેર કર્યું હોય, ત્રીજું અને ચોથું કમ્પેર કર્યું હોય, તો પછી એને અંદરો અંદર પણ કમ્પેર કરવાનું, પહેલું અને ત્રીજું, બરાબર, પહેલું અને ચોથું, પહેલું અને પાંચમું. તો આવી રીતના અંદર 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 કમ્પેરિઝન કરીને આવો એક ચાર્ટ બને છે, એને આપણે અહીંયા સિમિલારિટી મેટ્રિક્સ કીધું છે. તો આવું કમ્પેરિઝન કરીને એક આખું ટેબલ બનાવી શકીએ છીએ, જેને આપણે અહીંયા સિમિલારિટી મેટ્રિક્સ કીધું છે. Organisms with greatest similarity are grouped together and separate from dissimilar organisms. Such group of organisms are called phenons. હવે એમ કહે છે કે જેવા ઓર્ગેનિઝમની અંદર મેક્સિમમ સિમિલારિટી હોય એને આપણે ફેનોન્સ કહી શકીએ છીએ. તો મેક્સિમમ સિમિલારિટી હોય એનું પણ એક ગ્રુપ બનાવી નાખવાનું, અને જે ડિસિમિલર એટલે કે સરખા નથી, અસમાન છે, એને પણ એક અલગ ગ્રુપમાં એડ કરી દેવાનું. એવી રીતના આપણે એને જુદા પાડી શકીએ છીએ. અહીંયા થોડોક ફોર્મેશન ઓફ ક્લસ્ટર એવો એક ચાર્ટ આપ્યો છે, જેની અંદર અમુક ઓર્ગેનિઝમ જે વધારે સિમિલર છે એને ડાર્ક ધેન 90% છે, એ પણ જે ડાર્ક રિજિયનથી અહીંયા બ્લેક એન્ડ વ્હાઇટમાં બતાવે છે, પણ એ જે થોડુંક વધારે ડાર્ક છે એના કરતાં વધારે ડાર્ક છે 80 to 90%. દેન જે ટોટલી ડિસિમિલર એટલે કે લેસ સિમિલારિટીવાળું, યા તો જે 20 to 30% જેટલી સિમિલારિટી છે એને અહીંયા લાઇટ રિજિયનથી બતાવ્યા છે. તો આવી રીતના એક આખું ક્લસ્ટર બનાવી શકાય છે, પણ પહેલાં એના માટે કોઈ પણ ઓર્ગેનિઝમનું કમ્પેરિઝન કરવું જરૂરી છે. એના જુદા જુદા પ્રકારના કેરેક્ટર લઈ લેવાના અને એનું કમ્પેરિઝન કરી નાખવાનું. The result of numerical taxonomy analysis are often summarized with a tree-like diagram called dendrogram. હવે એમ કહે છે કે ન્યુમેરિકલ ટેક્ઝોનોમીનું આખું જે એનાલિસિસ હોય એને આપણે એક ગ્રાફ બનાવી શકીએ, એને આપણે અહીંયા ડેન્ડોગ્રામ કીધું છે. The diagram usually is placed on its side with the x-axis or are graduated in units of similarity. હવે કહે છે કે આ જે ડાયાગ્રામ હોય એની સાઈડમાં નીચે એક્સ એક્સિસ આપ્યું હોય, પણ અને ઉપરની સાઈડ વાય એક્સિસ ઉપર સિમિલારિટી આપ્યું. પણ એમ કહે છે એક્સ એક્સિસ આગળ વધતી જાય છે જેમ જેમ વાય એક્સિસ વધે. અહીંયા આપણે જોઈ લઈએ, અહીંયા ડેન્ડોગ્રામ આપ્યું છે, આખો ડેન્ડોગ્રામ છે, બરાબર. અહીંયા એની સિમિલારિટી બતાવી છે. તો જેમ જેમ ઓર્ગેનિઝમની વચ્ચે સિમિલારિટી વધતી જાય છે એમ એમ અહીંયા એનું એક્સ એક્સિસ આગળ વધતું જાય છે. આ જેમ આગળ વધે એમ અહીંયાથી આગળ વધે, આ જેમ વધારે આગળ વધે એમ અહીંયાથી આગળ વધે. તો આવી રીતના આખો ડેન્ડોગ્રામ વધતો જાય છે, એવી વાત કરી છે. Each branch point is at the similarity value relating the two branches. The organism in the two branches share so many characteristics that the two groups are seen to be separate only after examination of association coefficient greater than the magnitude of the branch point. એમ કહે છે કે each branch point is at the similarity value relating to branch. એમ કહે છે કોઈ એક બ્રાન્ચ જ્યાં કોઈ બે બ્રાન્ચ ભેગી થતી હશે, બરાબર, એ પણ કોઈ અલગ બ્રાન્ચ જોડે જોઈન થઈ શકે. શું કામ? તો કે એની સાથે અમુક એવા કેરેક્ટર છે કે જે સિમિલર છે, પણ એમ કહે છે કે ત્યાંથી બાકીના જેની વચ્ચે સિમિલારિટી નથી એકબીજાથી અલગ પડી શકે. ક્યારે? તો કે એનો જે આ કોઓફિશિયન્ટ રેશિયો મળી જાય પછી. એનો મતલબ એમ કે કોઓફિશિયન્ટ રેશિયોની વેલ્યુ ઓછી આવે તો એનો મતલબ એમ કે બંને ઓર્ગેનિઝમ એકબીજાથી ડિસિમિલર છે, તો ત્યાંથી એ બંને બ્રાન્ચ પોઈન્ટ ભેગા નહીં થાય. જો અહીંયા જેમ 1 અને 2 વચ્ચે સિમિલારિટી છે, બરાબર, દેન 1, 2 અને 3 એ જે સિમિલારિટી હોય એ ટાઈપની સિમિલારિટી 3 જોડે મેચઅપ થતી હોય તો જ અહીં એક બ્રાન્ચ પોઈન્ટ બને છે, બરાબર. હવે જો બિલો ધ બ્રાન્ચ પોઈન્ટ વેલ્યુ ધ ટુ ગ્રુપ્સ અપિયર ટુ બી વન.
The ordinate in such a dendrogram has no special significance and the cluster may be arranged in any convenient order. અહીંયા કોઈ પણ બે પ્રકારના બ્રાન્ચ પોઈન્ટ હોય એ એક થઈ જાય છે. આપણે અહીંયા જોઈએ છે 1 અને 2, બરાબર, તો એ આગળ જઈને એક થઈ જાય. તો આવી રીતના જેમ જેમ આ જે ડેન્ડ્રોગ્રામ આગળ વધતો જાય છે એમ સિમિલારિટીના આધારે આગળ ઓર્ગેનિઝમની બ્રાન્ચ પોઈન્ટ જોઈન્ટ થતું જાય છે. The significance of this cluster or phenons in traditional taxonomic terms is not always evident and the similarity levels at which cluster are labeled species, genera and so on are a matter of judgment. એમ કહે છે કે આનું ક્લસ્ટર બનવાનું સિગ્નિફિકન્સ યા તો આપણે જેને ફેનન્સ એટલે કે જે ઓલમોસ્ટ સરખા છે એ ઇઝ નોટ ઓલવેઝ એવિડન્ટ. એમ કહે છે કે એ 100% પુરાવાવાળું ઘણીવાર ના પણ હોઈ શકે, બરાબર. ઘણીવાર એના ઉપર આપણે બીજું જજમેન્ટ પણ આપી શકીએ છીએ. એના પ્રકારની જે એના ઉપર જે સિમિલારિટી હોય, સિમિલારિટી લેવલ્સ એટ વિચ ક્લસ્ટર આર લેબલ સ્પીસીસ, genera and so on are a matter of judgment. Sometimes groups are simply called phenons and proceed by a number showing the similarity level above which they appear. હવે એમ કહે છે કે જે સિમિલારિટી લેવલે એ બંને ભેગા થાય છે, એડજસ્ટન્ટ પોઈન્ટ બને છે, બરાબર, તો એને એ ટાઈપનું નેમિંગ આપણે કરી શકીએ. અહીંયા આપણને કીધું છે કે 17 phenons is a phenons with 70% or greater similarity among its constituents. બરાબર, તો જેનામાં 70% સિમિલારિટી હશે તો એને આપણે 70% ફેનોન કીધા છે. Phenons form at about 80% similarity often are equivalent to species. તો એમ કહે છે કે જેની 80% સિમિલારિટી છે એનો મતલબ એમ કે એ અલગ સ્પીસીસ જોડે મળતું આવતું છે કે ઓલમોસ્ટ સિમિલારિટી 80% હોય તો આપણે એને 100% સિમિલર પણ ગણી શકીએ છીએ, ઇક્વિવેલન્ટ ગણી શકીએ છીએ. Numerical taxonomy has already proved to be a powerful tool in microbial taxonomy, although it often has simply reconfirmed already existing classification schemes. Sometimes accepted classifications are found wanting. એમ કહે છે કે ન્યુમેરિકલ ટેક્ઝોનોમી ઓલરેડી પ્રૂવ થઈ ગયેલું જ છે, બધોય ડેટા ઓલરેડી રિસર્ચ વર્ક થઈ અને સાયન્ટિસ્ટોએ ભેગો કરી લીધો છે, બરાબર. અને જે આખું ક્લાસિફિકેશન ઓલરેડી એક્ઝિસ્ટ એટલે કે અવેલેબલ જ છે, આપણે એને ખાલી સ્ટડી કરવાનું રહે. અને ઘણીવાર જે ફર્ધર ક્લાસિફિકેશન મળે એ જે ડેટા હોય એ પણ એક્સેપ્ટેડ એટલે કે એક્સેપ્ટ થઈ ગયો હોય. કે શું કામ, તો કે આપણે જે પ્રકારનો ડેટા જોતો હોય એ પ્રકારનો મેળો હોય એટલે. અને એના લીધેથી ટેક્ઝોનોમીની જે ડિટેલ હોય એ ઇન્ક્રીઝ થતી જાય, યા તો કોઈ નવું ઓર્ગેનિઝમ મળ્યું હોય, બરાબર, તો એનું પણ એક નવા ગ્રુપની અંદર, નવા ટેક્ઝાની અંદર અરેન્જમેન્ટ કરી અને એની બધી ડિટેલ મળી ગઈ હોય અને આજે ન્યુમેરિકલ ટેક્ઝોનોમી પણ એની આગળ વધી ગઈ હોય, તો જેથી કરીને બીજાને સ્ટડી કરવામાં ઇઝી રહે. ન્યુમેરિકલ ટેક્ઝોનોમિક મેથડ ઓલ્સો કેન બી યુઝ ટુ કમ્પેર સિક્વન્સ ઓફ માઇક્રોમોલિક્યુલ્સ સચ એઝ RNA એન્ડ પ્રોટીન્સ. તો એમ કહે છે કે ન્યુમેરિકલ ટેક્ઝોનોમી બીજી એક મેથડ પણ યુઝ કરે છે, કહે તો કે કમ્પેરિઝન ઓફ RNA એન્ડ પ્રોટીન સિક્વન્સ. RNA એન્ડ પ્રોટીન સિક્વન્સનું કમ્પેરિઝન કરી અને જેટલા ટકા સિમિલારિટી મળે એના આધારે પણ ન્યુમેરિકલ ટેક્ઝોનોમિક ક્લાસિફિકેશન આપણે આપી શકીએ છીએ અને કોઈ નોવેલ ઓર્ગેનિઝમને કયા ટેક્ઝા, કયા ગ્રુપની અંદર ગોઠવવું એ આપણે નક્કી કરી શકીએ છીએ. હવે જોઈએ ફાઇલોજેનેટિક ક્લાસિફિકેશન. પહેલાં આપણે જોયું હતું ફિનેટિક એટલે કે એની મોર્ફોલોજી, બરાબર, એની એનાટોમી એટલે કે શરીરની રચના, જુદા જુદા અંગોના કાર્ય કેવા પ્રકારના છે એના આધારે આપણે જોયું હતું. હવે જોઈશું ફાઇલોજેનેટિક એટલે કે પેઢી દર પેઢી જે ન્યૂ જનરેશન હોય એમાં કંઈક બદલાવ આવતો જાય અને કયા પ્રકારની સિમિલારિટી મળે છે એના આધારે. ફોલોવિંગ ધ પબ્લિકેશન ઇન 1859 ડાર્વિન્સ on the origin of species, biologists began trying to develop phylogenetic and phyletic classification system. હવે ડાર્વિન નામના એક સાયન્ટિસ્ટ હતા જેણે ઓરિજિન ઓફ સ્પીસીસ એટલે કે જાતિઓનો ઉદ્ભવ એવું કહી શકાય, એ બુક છે, બહુ મોટી બુક છે.
તો એની અંદર પોતે બહુ બધું પ્રકારની ડિટેલ આપી હતી કે સ્પીસીસ કઈ રીતે ઓરિજિન થઈ છે. તો બીજા બાયોલોજિસ્ટે એના ઉપરથી સ્ટડી કર્યું અને એના ઉપરથી ફાઇલોજેનેટિક ક્લાસિફિકેશન સિસ્ટમ બનાવી. તો ધીઝ આર સિસ્ટમ બેઝ ઓન ઇવોલ્યુશનરી રિલેશનશીપ રાધર ધેન જનરલ રિઝેમ્બલ્સ એટલે કે જે જનરલી એકબીજાને મળતા આવતા હોય, બરાબર, એવું નહીં. એવું કયું હતું? ફિનેટિક, જે એકબીજાને મળતા આવતા હોય, દેખાવે સરખા હોય, એ ક્લાસિફિકેશન નહીં, પણ ફાઇલોજેનેટિક ક્લાસિફિકેશન કરવામાં આવ્યું કે જેમાં ઇવોલ્યુશન જેમ જેમ ઉદ્ભવ થતો ગયો એના આધારે આપણે જાણી શકીએ. ધારો કે એક એક્ઝામ્પલ આપું કે જે મનુષ્યની ઉત્પત્તિ શેમાંથી થઈ છે? તો કે આપણે ખબર જ છે કે મંકી, વાંદરામાંથી થઈ છે, બરાબર. તો એની શરીરની રચના પહેલાં હતી, એના કરતાં અત્યારે કંઈક માનવમાં જે ઉત્પત્તિ થઈ, નવું જેમ જેમ ઇવોલ્યુશન થતું ગયું, જેમ જેમ ચેન્જ આવતો ગયો, એમ એમ એનું જે મોર્ફોલોજી કહેવાય, એની એનાટોમી ચેન્જ થતી ગઈ, બરાબર. તો આ એક પ્રકારનું ઇવોલ્યુશન કહેવાય અને એનું જીનેટિક સિક્વન્સ કમ્પેરિઝન કરે અને પછી જે ફાઇલોજેનેટિક ક્લાસિફિકેશન આપવામાં આવે છે અને એક ફાઇલોજેનેટિક ટ્રી બનાવવામાં આવે છે. This has proven difficult for prokaryotic and other microorganisms primarily because of the lack of good fossil record. પણ આવું પ્રોકેરિયોટ્સના કેસમાં બહુ ઓછું બને છે. શું કામ? તો કે એની ફાઇલોજેનેટિક રિલેશનશિપ ગોતવા માટે એની ફોસિલનો રેકોર્ડ તો જોઈએ, ક્યાંક ફોસિલ એટલે કે એના અશ્મિઓ તો પડ્યા હોવા જોઈએ. તો પ્રોકેરિયોટ્સના અશ્મિઓ ન મળે તો એના આધારે આપણે કઈ રીતે એનું સિક્વન્સિંગ કરાવવું, અને સિક્વન્સિંગ ન થાય તો આપણને કોણ કોના પૂર્વજો છે, કોણ કોના એન્સેસ્ટર છે, કોનું ઇવોલ્યુશન છે, એના કયા એન્સેસ્ટરમાંથી થયું છે, આપણે ઇઝીલી જાણી શકતા નથી. ધ ડાયરેક્ટ કમ્પેરિઝન ઓફ જેનેટિક મટીરિયલ એન્ડ જીન પ્રોડક્ટ્સ સચ એઝ RNA એન્ડ પ્રોટીન ઓવરકમ મેની ઓફ ધીસ પ્રોબ્લેમ્સ. હવે એમ કહે છે કે ડાયરેક્ટ સિક્વન્સ કમ્પેરિઝન કોનું? તો કે RNA અને પ્રોટીનનું. આ બે મેક્રોમોલેક્યુલ્સનું કમ્પેરિઝન કરી અને આ ટાઈપની પ્રોબ્લેમ્સને આપણે ડાયરેક્ટ ઓવરકમ એટલે કે એ પ્રોબ્લેમ્સ આપણે સોલ્વ કરી શકીએ છીએ. અને ફાઇલોજેનેટિક રિલેશનશિપ કોઈ પણ ઓર્ગેનિઝમને કોઈ નવું ઓર્ગેનિઝમ મળ્યું હોય, બરાબર, તો એની ફાઇલોજેનેટિક સિક્વન્સિંગ, એનું DNA RNAનું સિક્વન્સિંગ કરીને ફાઇલોજેનેટિક રિલેશનશિપ આપણે કાઢી શકીએ છીએ. અને પછી એ જે નોવેલ એટલે કે નવું ઓર્ગેનિઝમને કયા ગ્રુપ, કયા ટેક્ઝાની અંદર આપણે એને ગોઠવવું એ આપણે નક્કી કરી શકીએ છીએ. તો આવી રીતના આપણે મેઇન 3 પ્રકારના ક્લાસિફિકેશન જોયા. ફિનેટિક, એમાં મુખ્ય બે ફિનેટિક અને ફાઇલોજેનેટિક, અને ન્યુમેરિકલ ટેક્ઝોનોમી એ એક પ્રકારની પ્રોસેસ કહેવાય કે જેની અંદર કોમ્પ્યુટર બેઝ ડેટા કમ્પેરિઝન કરી અને ઓર્ગેનિઝમનું ક્લાસિફિકેશન કરવામાં આવે, બરાબર. અહીંયા સુધી જોઈએ.